जी आपने 83મો નેશનલ સ્કોચ એવોર્ડ આપવામાં આવ્યો એ બદલ આપનું શું કહેવું છે? હું ડી આર પટેલ, કાર્યપાલક ઇજનેર, ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, તાપી. સ્કોચ એવોર્ડ એ ભારતભરમાં આપવામાં આવતો એક પ્રતિષ્ઠિત એવોર્ડ છે. ભારતભરમાં જે સરકારી અને અર્ધ સરકારી જે કામગીરી ચાલતી હોય, લોક ઉપયોગી કામ થતા હોય, એને સ્કોચ ગ્રુપ અવલોકનમાં લે છે. એ કામગીરીને એ લોકો ગ્રેડિંગ કરે છે અને એમાં આખા ભારતભરમાં જે સૌથી સારી કામગીરી હોય એને એવોર્ડ આપીને સન્માનિત કરતા હોય છે. હું ઘણી ખુશીની લાગણી અનુભવું છું કે હાલ તાપી વ્યારામાં નોકરી કરું છું. આનાથી પહેલાં હું ભાવનગરમાં નોકરી કરતો હતો. ભાવનગરમાં બાલ વિસ્તારમાં પાણી ભરાવવાની જે પરિસ્થિતિ હતી એને સરકારી માધ્યમ અધિકારી બધા ભેગા થઈ અને ગુડ ગવર્નન્સથી એ પ્રશ્નને સોલ્વ કર્યો અને એ જે પ્રશ્ન સોલ્વ કર્યો એ જે પ્રોજેક્ટ હતો, ભાલ પ્રોજેક્ટ, એને સ્કોચ ગ્રુપે એવોર્ડ આપીને સન્માનિત કર્યો એથી ખુશીની લાગણી અનુભવું છું. આ એવોર્ડ માટે કેટલા લોકો નોમિનેટ હતા અને એમાંથી તમારો નંબર આવ્યો? ભારતભરમાં લગભગ 1000થી વધારે એન્ટ્રીઓ હતી. એમાંથી ફાઇનલ સેમિફાઇનલ રાઉન્ડમાં 88 એન્ટ્રીઓ હતી અને એ 88 એન્ટ્રીમાંથી સિલ્વર એવોર્ડ પારિતોષિક આપણને મળ્યો છે. આ ભાલ પ્રોજેક્ટ વિશે શું છે? ભાલ પ્રોજેક્ટમાં વરસાદનું પાણી ભરાતું હતું. એ વરસાદી પાણીના નિકાલની એક પાઇલોટ કટ ચેનલની કામગીરી કરેલી હતી. રાજ્ય સરકારની સુજલામ સુફલામની યોજના, સુજલામ સુફલામની યોજનાથી પાણી નીકાળવા માટે વહીવટીતંત્ર અને ભાવનગરની વહીવટી ટીમ, કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ અને એ લોકોના સહયોગથી ચેનલ બનાવી અને પાણી જે ભરાવો થતો હતો એનો નિકાલ કરેલો છે. છેલ્લા 20-25 વર્ષથી પાણી ભરાવવાનો પ્રશ્ન હતો. 4000 સ્ક્વેર કિલોમીટર દૂરથી પાણી બધું ભાલ વિસ્તારમાં આવી અને ત્યાં ભેગું થતું હતું. 13 ગામમાં